Good morning, friends. Myself, Yusuf Khan Ismail Kanta. I welcome all of you in my YouTube channel 24/7 English and Motivation. આજે આપણે ફરીથી લઈને આવ્યા છીએ દિલની વાત. લાસ્ટ ટોપિકમાં આપણે ગર્લ્સ એજ્યુકેશનની વાત કરી હતી. આજે આપણે વાત કરી રહ્યા છીએ રોડ એક્સિડન્ટ. મિત્રો, આ એક આપણા દેશની અંદર એવી સમસ્યા છે જે વર્ષોથી ચાલી આવે છે, અને એટલા માટે જે છે એ દિલની વાત કરવી પડે છે કે આટલા બધા વર્ષોની સમસ્યા, અને એ સમસ્યાની અંદર લગભગ બહુ જ ઓછું નજીવા જેવું દર વર્ષે થતો ફેરફાર. શું આપણે જે છે આપણું જીવન કિંમતી નથી? જે રીતે અકસ્માત બની રહ્યા છે, અને જે રીતે અંડર એજના જે બાળકો છે જેની લાયસન્સ લેવાની એજ પણ નથી, એ જે બાળકો બેદરકારીથી વાહન ચલાવી રહ્યા છે અને એમના પેરેન્ટ્સ જે છે એમને અલાઉ કરી રહ્યા છે, એ આ તરફ ઇશારો કરે છે કે આપણા માટે લાઈફ ઇઝ નોટ વેલ્યુએબલ, લાઈફ ઇઝ નોટ પ્રેસિયસ. આપણે જો એક હિસાબ લઈએ, આંકડો લઈએ જો આપણે, તો 2018ના આંકડા મુજબ ભારત દેશની અંદર એ આખા વર્ષમાં 4,67,000થી પણ ઉપર રોડ એક્સિડન્ટ થયા હતા, અને જેની અંદર 1,51,000થી પણ વધુ લોકોએ પોતાનો જીવ ખોયો. મિત્રો, આ આંકડો જે છે એ કોઈ પણ દેશ માટે ખૂબ જ ડરામણો છે. છતાં પણ કેટલા લોકોને અકસ્માતથી ભય લાગે છે? મને લાગે છે કે લગભગ કોઈને પણ નહીં. અને જો એ ડર લાગતો હોય તો જે રીતે આપણે રસ્તાના જે નિયમો છે, રોડ સેફ્ટી છે, ટ્રાફિક રૂલ્સ છે, એનું જે રીતે આપણે પાલન કરી રહ્યા છીએ, જે રીતે વાહન ચલાવી રહ્યા છીએ, જે પ્રકારના વાહન ચલાવી રહ્યા છે, એના પરથી તો બિલકુલ લાગતું નથી કે આપણે એ દિશાની અંદર એવું માનીએ છીએ કે લાઈફ ઇઝ પ્રેસિયસ એન્ડ વી શુડ બી કેરફુલ. મિત્રો, કોરોના વાયરસથી આપણને આટલો બધો ભય લાગી રહ્યો છે, અને આપણે કેટલી બધી કેર કરીએ છીએ, અને વી શુડ ટેક કેર, વાય નોટ. પરંતુ આટલી ને આટલી બેદરકારી જ્યારે આપણે રોડ ઉપર એક વાહન લઈને નીકળીએ છીએ, ત્યારે એ વાહન જે છે એ યુ બિલીવ ઇટ ઓર નોટ, એ કોરોના વાયરસથી પણ ખતરનાક રીતે લોકોના જીવ લઈ રહ્યો છે. બટ પીપલ આર કેરલેસ અબાઉટ ઇટ. શા માટે આવું છે એ આઉટ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ છે. આઈ કાન્ટ અન્ડરસ્ટેન્ડ વાય પીપલ આર નોટ ટેકિંગ ઇટ સિરિયસલી. જે મેં તમને આંકડા આપ્યા, એ આંકડાની અંદર આપણે જો સરખામણી કરીએ તો અમેરિકાની અંદર જે છે એ આ મૃત્યુ આંક દર વર્ષે ભારતના 1,51,000ની સરખામણીએ લગભગ 38,000 જેટલો છે, અને જાપાનની અંદર એ આંક માત્ર 3,700 જેટલો છે, એનાથી પણ ઓછું છે. યુ કેન કમ્પેર. હવે આ જે છે એ પરિસ્થિતિ છે. મિત્રો, જ્યારે આપણે અમેરિકાની અંદર 38,000 દર વર્ષના જ્યારે એક્સિડન્ટની અંદર માર્યા ગયેલા લોકોની વાત કરીએ છીએ, ત્યારે એ પણ ન ભૂલવું જોઈએ કે દર 1,000ની વસ્તીએ અમેરિકાની અંદર 800થી પણ વધારે લોકો પોતાના પાસે ફોર વ્હીલર ધરાવે છે, જેની સામે ભારતનો આંકડો માત્ર પર 1,000 લાસ્ટ માહિતી પ્રમાણે 22નું છે. તો એ ફરક પણ આપણે ધ્યાનમાં રાખો કે કેટલી બધી ગાડીઓ જે છે આપણાથી, કેટલા બધી ઘણી ગાડીઓ છે રસ્તા પર ચાલતી હશે, ત્યારે આ આંક 38,000 છે. જ્યારે લેસ નંબર્સ ઓફ, વેરી લેસ નંબર્સ ઓફ વ્હીકલ વી એન્ડ અવર રેટ ઇઝ 1,51,000 મોર દેન ધીસ. તો આ આંક જે છે એને સરકાર પોતાના તરફથી ખૂબ પ્રયત્નો કરે છે, અને એ લોકો સુધી રોડ સેફ્ટી અવેરનેસ પહોંચાડવાની કોશિશ કરે છે. પરંતુ આનું અવેરનેસનું જે કામ છે એ માત્ર ગવર્મેન્ટ ઉપર મૂકી, અને આપણે જે છે એ એક સમજદાર વ્યક્તિ હોવા છતાં પણ
એ દિશામાં કોઈ કદમ ન લઈએ, કંઈ ન વિચારીએ, તો આઈ થિંક વી શુડ નોટ બ્લેમ ગવર્મેન્ટ, વી શુડ બ્લેમ અવર સેલ્ફ. તો આવો દિલની વાતની અંદર મહત્વની વાત સાથે સાથે એ પણ કરીએ કે આપણે શું ધ્યાન રાખવું જોઈએ જેથી કરીને આપણે અકસ્માતની અંદર બચી શકીએ, યા તો વી કેન સે ધેટ વી આર રિસ્પોન્સિબલ સિટીઝન્સ. સૌથી પહેલી વાત છે કે કોઈ પણ સરકારે જે નક્કી કરેલું છે લાયસન્સની જે એજ છે, સૌ નાગરિકે નક્કી કરવું જોઈએ કે જે ઉંમરે ટુ વ્હીલર અથવા ફોર વ્હીલર અથવા કોઈ પણ પ્રકારનું વાહન ચલાવવા માટે જે આરટીઓ તરફથી લાયસન્સ ઇસ્યુ કરવામાં આવે છે, જે વ્યક્તિ પાસે લાયસન્સ હોય એ જ વ્યક્તિ વાહન ચલાવી શકે છે. વિધાઉટ લાયસન્સ યુ મસ્ટ નોટ ડ્રાઈવ અ વ્હીકલ. અહીં પેરેન્ટ્સની બહુ મોટી ભૂમિકા આવી જાય છે કે એવા તમામ એમના જે બાળકો છે એ બાળકો જ્યાં સુધી એ લાયસન્સની એજમાં નથી આવતા ત્યાં સુધી વાહન ના આપવું એ પેરેન્ટ્સની જવાબદારી છે. એ પેરેન્ટ્સે જે છે એ જ્યાં સુધી એમની એમના બાળકો જે છે એ લાયસન્સની એજ સુધી ના આવે, જ્યાં સુધી એમને પ્રોપર લાયસન્સ ના મળી જાય ત્યાં સુધી એમને વ્હીકલ આપવું જ ના જોઈએ. આ સિમ્પલ વસ્તુ છે, બટ આઈ થિંક 10માંથી લગભગ 6-7 પેરેન્ટ્સ, જો હું ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન, એ એના બાળકોને અલાઉ કરે છે એટ ધી એજ ઓફ ઇવન 10 એન્ડ 12, કે કોઈ પણ પ્રકારની સેફ્ટી વગર એ સ્પેશિયલી ટુ વ્હીલર્સ જે છે એ કેરલેસલી ચલાવે છે અને પોતે પણ અકસ્માતનો ભોગ બને છે. ક્યારેક ક્યારેક એમનું જીવન જાય છે, ક્યારેક એમના કારણે, એમની બેદરકારીના કારણે બીજા વ્યક્તિનું પણ જીવન જોખમાય છે. એની સાથે સાથે લાયસન્સની સાથે સાથે તમામ જે પણ ડોક્યુમેન્ટ્સ જરૂરી છે વાહન ચલાવવા માટે એ સાથે રાખવા જોઈએ. બીજા નંબરની વાત છે ટુ વ્હીલર માટે આપ હેલ્મેટનો ઉપયોગ કરવું જોઈએ ફરજિયાત, અને ફોર વ્હીલર ચલાવતા હો તો સીટ બેલ્ટ બાંધી અને સીટ બેલ્ટ બાંધ્યા પછી જ ફોર વ્હીલર ચલાવવું જોઈએ. એ જ રીતે વાહન ચલાવતી વખતે આપણે મોબાઈલ ફોનનો બિલકુલ ઉપયોગ ન કરવો જોઈએ. આપણે જો જરૂર નથી તો એ કોલ અટેન્ડ ના કરીએ, પણ ઇફ ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ તો આપણું વાહન જે છે એ સાઈડમાં પાર્ક કરી અને આપણે વાત કરી શકીએ છીએ. પરંતુ આપણે જે છે એ વાત કરતા કરતા બિલકુલ વાહન ન ચલાવીએ. આ સાથે સાથે ઘણા બધા લોકો ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે, એ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કારણે પણ અકસ્માતનું મોટું પ્રમાણ છે. મિત્રો, એને પણ બિલકુલ અવોઈડ કરવું જોઈએ. યુ મસ્ટ નોટ ડ્રિંક એન્ડ ડ્રાઈવ. એવી જ રીતે સૌથી વધુ જે અકસ્માત બની રહ્યા છે, એક આંકડા પ્રમાણે જે છે જેટલા પણ રોડ એક્સિડન્ટ થાય જેમાંથી 60%થી પણ ઉપર રોડ એક્સિડન્ટ સ્પીડના કારણે થાય છે. એ સ્પીડ જે છે એ મેઇનલી એક્સિડન્ટનું મુખ્ય કારણ છે. તો જ્યારે એક ચોક્કસ સ્પીડ લિમિટ દરેક રોડ ઉપર જે છે એ સરકારે આપેલી છે, જો ક્યાં ના આપેલી હોય તો સ્પીડ લિમિટ બિલકુલ રાખવી જોઈએ અને એ સ્પીડથી વધારે વાહન ચલાવવું જોઈએ નહીં. જેવું એ સ્પીડથી વધુ વાહન ચલાવવામાં આવે તો એની યોગ્ય પનિશમેન્ટ થવી જોઈએ. ત્યાર પછીનો ધ્યાન રાખવાનો મુદ્દો છે મેન્ટેનન્સ. આપણે આપણું જે પણ કાંઈ વાહન છે, એ ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, નાનું મોટું કોઈ પણ વાહન હોય, એ પેસેન્જર વ્હીકલ હોય કે ગુડ્સ વ્હીકલ હોય, એનું મેન્ટેનન્સ જરૂરી છે. 15-20% અકસ્માતો વાહનની કંડમ સ્થિતિના કારણે થાય છે, કે વાહનના મેન્ટેનન્સના અભાવને કારણે થાય છે. તો એ ફોલ્ટ જે છે એ જે પણ વાહન ચલાવનાર વ્યક્તિનું છે કે પોતાના વાહનનું યોગ્ય સમયે 6 મહિને 12 મહિને જ્યારે પણ જે રીતે જરૂરી છે મેન્ટેનન્સ કરાવે અને પોતાનું વાહન જે છે એ રોડ પર ચલાવવા યોગ્ય રાખે. જો આ પરિસ્થિતિ જે છે એ આપણે ધ્યાનમાં લઈએ, આપણે તમામ રોડના નિયમોનું પાલન કરીએ. જો આપણે સિટી એરિયાની વાત કરીએ તો માનીએ કે ભુજની અંદર જે છે એ પાર્કિંગ વ્યવસ્થા એટલી બધી સારી નથી, છતાં પણ યોગ્ય રીતે પાર્કિંગ કરીએ. કેટલાક અકસ્માતો સિટીની અંદર એવા બને છે કે બિકોઝ ઓફ પાર્કિંગની જે અવ્યવસ્થા છે અથવા અવ્યવસ્થિત પાર્કિંગ જ્યાં ત્યાં વાહન મૂકી દેવું એના કારણે પણ બને છે, જે આપણા માટે એ મુદ્દો કદાચ એમ માનીએ છીએ કે એટલું મહત્વનું નથી, પરંતુ પાર્કિંગ સેન્સ પણ એક મોટો મુદ્દો છે. વી ડોન્ટ હેવ એની પાર્કિંગ સેન્સ એટ ઓલ. આપણે એવું વિચાર કરતા નથી કે આપણું વાહન અહીંયા મૂકવાથી બીજાને શું પ્રોબ્લેમ થઈ શકે છે. થિંક અબાઉટ ઇટ,
એની જગ્યાએ આપણે મૂકીને વિચારવાનું કે જો અહીં મારે નીકળવું છે અને આ રીતે વાહન પડ્યું હશે તો હું કેવી રીતે નીકળી શકીશ. હંમેશા બીજાની તકલીફ વિચાર્યો વિચારો તો તમને તમારી તકલીફનો મતલબ ખ્યાલ આવશે કે આ શું પ્રોબ્લેમ હોઈ શકે છે. એટલે આપણું જીવન કિંમતી છે, આપણા સૌને, આપણા સૌને માટે, આ દેશને માટે, દરેક માટે જે છે એ ટ્રાફિક રૂલ્સ, રોડ સેફ્ટીના નિયમોનું પાલન કરવું અતિશય જરૂરી છે. તો દરેક પેરેન્ટ્સને, દરેક સ્કૂલને પણ આ એજ્યુકેશન આપવું જોઈએ. પેરેન્ટ્સ માટે આ સૌથી મોટું લેસન છે કે જીવન કિંમતી છે. ઘણા બધા આશાસ્પદ યુવાન અને યુવતીઓ એક્સિડન્ટમાં પોતાનું લાઈફ ગુમાવે છે. તો અગેન આઈ રિક્વેસ્ટ ઓલ ઓફ યુ કે રોડના, રોડ સેફ્ટીના તમામ નિયમોનું પાલન કરો, આપનું જીવન બચાવો. થેન્ક યુ વેરી મચ. તો એવો લાગ્યો મારો આજનો આ વિડીયો, જરૂરથી કોમેન્ટ સેક્શનમાં જઈ અને આપ જરૂરથી જણાવશો. અને આના જેવા કોઈ પણ વિષય આપને જો જાણવા માંગતા હો તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી એના વિશે પણ કહેશો. મારી યુટ્યુબ ચેનલ 24/7 ઇંગ્લિશને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. થેન્ક યુ વેરી મચ. શુક્રિયા. થેન્ક યુ.